Hello students, good morning. I Darshan Chauhan welcome you all in Saraswati Group of Education. How are you all? I hope you are all fine and safe at home. Students, last apne yaad che shu karyu tu? Yes, last apne chapter 3 emani poem. Yes, kai little by little emni ketli exercise kari thi. પણ એ એક્સરસાઇઝ શેમાં કરી હતી? યસ, તો એ એક્સરસાઇઝ આપણે કરી હતી આપણી વર્કબુકમાં, બરાબર કે નહીં? એમાં આપણે કેટલી એક્ટિવિટીઝ કરી હતી? યસ, વી હેવ ડન 5 એક્ટિવિટીઝ, એટલે કે 5 એક્સરસાઇઝ આપણે કમ્પ્લીટ કરી હતી. તો હવે આજે આપણે શું કરવાનું છે? તો એમાંની બીજી કેટલીક એક્સરસાઇઝને આજે આપણે કરવાની છે. હવે ચાલો આપણે એને ઇન ડિટેલ લર્ન કરીએ કે કઈ કઈ એક્સરસાઇઝ આજે આપણે કરવાની છે. હવે આજે આપણે કરવાનું છે તમારી મેરીગોલ્ડ વર્કબુકમાંથી ચેપ્ટર નંબર 3ની પોમની કેટલીક એક્સરસાઇઝ કરવાના છે. ઓકે સ્ટુડન્ટ્સ, લાસ્ટ આપણે આ 5th નંબરની એક્સરસાઇઝ કમ્પ્લીટ કરી હતી, જેમાં હતું કમ્પ્લીટ ધ ફોલોઈંગ સેન્ટેન્સીસ યુઝિંગ ધ કન્ટિન્યુઅસ ટેન્સ ગિવન ઇન ધ બ્રેકેટ્સ. આપણે લાસ્ટ વાત કરી હતી કે વોટ ઇઝ ધ કન્ટિન્યુઅસ ટેન્સ. યસ, કન્ટિન્યુઅસ એટલે ચાલુ કાળ, બરાબર. કન્ટિન્યુઅસ ટેન્સ મીન્સ ચાલુ કાળ, પછી એ વર્તમાન કાળ, ભૂતકાળ કે ભવિષ્યકાળ હોય કે જેની અંદર આપણે ચાલુ સ્થિતિની વાત કરવાના હોય છે. અને તેમાં આપણે હેલ્પિંગ વર્બ પ્લસ આઈએનજી ફોર્મ લાગે છે વર્બનું, જેમ આપણે વાત કરી હતી કે આપણને સ્કીપ તો સ્કીપિંગ, રન તો રનિંગ, રાઇટ તો રાઇટિંગ, સ્વિમ તો સ્વિમિંગ અને કમ તો કમિંગ આપણે મૂક્યું હતું. ઓકે, તો હવે આપણે લર્ન કરીએ 6th નંબરની એક્સરસાઇઝ. ચલો હવે નેક્સ્ટ લઈએ 6th નંબરની એક્સરસાઇઝ, જેમાં શું લખ્યું છે? ફિલ ઇન ધ મિસિંગ લેટર્સ. ઓકે, હવે આનાથી તો તમે બધા જ અવેર જ છો. ફિલ ઇન ધ મિસિંગ લેટર્સ, તો તમારે અહીંયા શું કરવાનું છે? જે તમને સ્પેલિંગ્સ આપ્યા છે, તો એ સ્પેલિંગ્સ છે એમની અંદર અમુક લેટર છે એ મિસિંગ છે, તો એ મિસિંગ લેટર તમારે લખી અને વર્ડને કમ્પ્લીટ કરવાનો છે. ઓકે, તો ફર્સ્ટ ઓફ ઓલ તમને આપ્યું છે આઈ એમ, પછી તમને બે મિસિંગ લેટર આપ્યા છે, પછી ઓ, પછી મિસિંગ આઈ, પછી મિસિંગ અને જી. તો તમે આઈ એમ પરથી આઈડિયા આવી શકે છે કે કયો વર્ડ હશે. તો આ વર્ડ છે ઇમ્પ્રુવિંગ, અને મેં એમની અંદર જો મિસિંગ લેટર કમ્પ્લીટ કરી રાખ્યા છે આઈ એમ પી આર ઓ વી આઈ એન જી. હવે આ એક્સરસાઇઝ તમારે કમ્પ્લીટ કરવા માટે તમને જેટલા સ્પેલિંગ્સ આપ્યા છે એને તમારે સારી રીતે પ્રિપેર કરવા જરૂરી છે. ઓકે, સેકન્ડ છે એસ આઈ પછી બ્લેન્ક બ્લેન્ક ઈડી. તો તમને ખ્યાલ આવી જાય કે એસ આઈ અને ઈડી, તો કયો લેટર હશે? શિફ્ટ. ઓકે, કયો વર્ડ હશે? શિફ્ટ. અને એમાં લેટર્સ કયા મિસિંગ છે? પી પી. ઓકે, ચલો નેક્સ્ટ છે સી. એસ એલ ઓ આપ્યું છે, એક જ લેટર નથી આપ્યું અને લાસ્ટમાં આપ્યું છે એલ વાય. તો આપણે જે લિટલ બાય લિટલ ફોર્મ કરીએ એના ઉપરથી આઈડિયા આવી ગયો કે અકોન છે એ કેવી રીતે ગ્રો થાય છે? સ્લોલી. ઓકે, તો સ્લો તો આવી ગયું, તો આપણે કયો લેટર મિસિંગ છે? યસ, ડબલ્યુ. તો એસ એલ ઓ ડબલ્યુ એલ વાય, સ્લોલી. ઓકે, ચલો હવે નેક્સ્ટ જોઈએ ડી. બી આર આપ્યું છે, બ્લેન્ક એન બ્લેન્ક એચ બ્લેન્ક અને એસ. તો બી આર આપ્યો છે અને એન આપ્યો છે, તો આઈડિયા આવી શકે કે આ કયો વર્ડ હશે. તો આ વર્ડ છે તમારે બ્રાન્ચીસ. કયો છે? બ્રાન્ચીસ. બ્રાન્ચીસ એટલે ડાળીઓ. તો કમ્પ્લીટ કરો સ્પેલિંગ, તો કયા કયા લેટર છે એ મિસિંગ છે? એ સી અને ઈ, બરાબર.
ए સી અને ઈ છે એ મિસિંગ લેટર્સ હતા, તો હવે ફૂલ સ્પેલિંગ રીડ કરો. બી આર એ એન સી એચ ઈ એસ બ્રાન્ચીસ. ઈ વર્ડને જુઓ, એ આપ્યું છે ટી એચ આર ઈ એ, પછી એટલે તમને એની બ્લેન્ક આપી હતી અને આપ્યું હતું ડી. તો આ વર્ડ છે થ્રેડ, ટી એચ આર ઈ એ ડી થ્રેડ. થ્રેડ એટલે દોરો. ઓકે, ચલો એફ જુઓ. યસ, એફમાં શું છે? યસ, ટી યુ બ્લેન્ક એન આઈ પી. ઓકે, આ બે વર્ડ છે એ તમારે નેક્સ્ટ સ્ટોરીમાં આવવાના છે. એક એનોર્મસ છે અને એક ટર્નિપ છે, પણ અત્યારે આપણે એમને કમ્પ્લીટ કરી લઈએ છીએ. ટી યુ આર એન આઈ પી ટર્નિપ. અને આઈ નંબરનો પણ જોઈ લો, એ છે એનોર્મસ. તમને ખાલી એક બે વર્ડ જ એડ કરવાના, બે લેટર્સ જ એડ કરવાના હતા. એક છે એમ અને એક છે ઓ. એ ઈ એન, ઓકે, ઈ એન ઓ આર એમ ઓ યુ એસ, એનોર્મસ. ઓકે, ચલો નેક્સ્ટ છે જી. એમાં ડી ઓ તમને મિસિંગ આપ્યું છે, ડબલ્યુ ભાઈ અહીંયા બ્લેન્ક હતું, એન ડબલ્યુ આપ્યા છે, બ્લેન્ક બ્લેન્ક અને ડી. તો ડી અને ડી અને વચ્ચે છે એન ડબલ્યુ, તો આ કયો વર્ડ છે? ડાઉન વર્ડ. કયો છે? ડાઉન વર્ડ. તો ડાઉન વર્ડમાં પહેલાં ડાઉનનો સ્પેલિંગ શું? તો કે ડી ઓ ડબલ્યુ એન, પછી વર્ડ ડબલ્યુ એ આર ડી, ડાઉન વર્ડ એટલે નીચેની તરફ. પછી એચ છે, પીયુ આપ્યું છે, બ્લેન્ક બ્લેન્ક આપ્યું છે અને છેલ્લે ઈડી. તો એ કયો વર્ડ બને છે? પુલ્ડ. પુલ્ડ એટલે ખેંચવું, બરાબર. તો બંને જગ્યાએ કયો લેટર મિસિંગ હતો? એલ. ઓકે, તો આપણી આ કમ્પ્લીટ થઈ છે સિક્સ્થ નંબરની એક્સરસાઇઝ. હવે સેવન્થ નંબરની એક્સરસાઇઝ ઉપર જઈએ. એમાં ઇન્સ્ટ્રક્શનને રીડ કરીએ, પછી અન્ડરસ્ટેન્ડ કરીએ. ચલો સેવન્થ નંબરની એક્સરસાઇઝ છે, રાઇટ ધ પ્લોરલ ઓફ ધીઝ નાઉન્સ. રાઇટ ધ પ્લોરલ ઓફ ધીઝ નાઉન્સ. હવે અહીંયા તમારે શું કરવાનું છે? યસ, તમને ખ્યાલ જ છે કે શું કરવાનું છે? પ્લોરલ છે. તમને જે કાંઈ નાઉન્સ આપ્યા છે એમનું આપણે પ્લોરલ ફોર્મ લખવાનું છે, જે આપણે સિંગ્યુલર અને પ્લોરલના આપણે રૂલ્સ શીખ્યા છે. આપણે ટુ, હા, બે વિડીયો આવી ગયા છે કે જેમાં તમને અલગ અલગ રૂલ્સ મેં એક્સપ્લેન કરેલા છે. તો ફર્સ્ટ આપણને આપ્યું છે ઓક. તો વોટ ઇઝ ધ પ્લોરલ ફોર્મ ઓફ ઓક? હવે અહીંયા આપણે ઓકનું પ્લોરલ ફોર્મ કરવા માટે ઓનલી એસ જ એડ કરીએ છીએ. એમાં આપણે ફર્સ્ટ રૂલ લાગુ પડે છે એટલે ઓનલી એસ એડ કરીએ છીએ. એ રીતે જુઓ, પોટેટો. યસ, બીજું આપ્યું છે પોટેટો. હવે તમે જોઈ શકો છો કે લાસ્ટ લેટર કયો છે? ઓ. યસ, તો તમારે કયો રૂલ લાગુ પડે છે? સેકન્ડ નંબરનો. તો તમને ખ્યાલ છે કે જો જે સ્પેલિંગનો લાસ્ટ લેટર એસ ડબલ એસ સી એચ એક્સ અને ઓ હોય, તો આપણે લાસ્ટમાં શું એડ કરીએ છીએ? ઈ એસ એડ કરીએ છીએ. ઓકે, તો અહીંયા ઓ હોય એટલા માટે આપણે શું લગાડીએ છીએ? ઈ એસ એડ કરી અને એનું પ્લોરલ ફોર્મ બનાવીએ છીએ. તો પોટેટો, પોટેટોઝ. પછી તમને આપ્યું છે સીમાં લેમન, એલ ઈ એમ ઓ એન લેમન. લેમન એટલે લીંબુ, બરાબર. હવે એક લીંબુ હોય તો આપણે લેમન કહીએ, પણ જો વધારે હોય તો લેમન્સ. પણ અહીંયા તમે શું જોવો છો? યસ, દીદીએ શું એડ કર્યું છે? ઓનલી એસ જ એડ કર્યું છે અને એ સિંગ્યુલરનું પ્લોરલ થઈ જાય છે. એ જ રીતે પી છે, બરાબર. પી ઈ એ, પી એટલે વટાણા, અને એમાંય આપણે એડ શું કરીએ છીએ? ઓનલી એસ એડ કરી અને એનું સિંગ્યુલરનું પ્લોરલ બનાવે છે, એટલે પી પીઝ. પછી છે તમને ટર્નિપ. હવે ટર્નિપ છે એમાંય પણ આપણે ઓનલી શું એડ કરીએ છીએ? એસ જ. અને ટર્નિપનું પ્લોરલ ફોર્મ શું થઈ જાય છે? ટર્નિપ્સ. ઓકે, હવે લાસ્ટ જુઓ, ટોમેટો. ઓકે, તો ફરી પાછો અહીંયા આવ્યો ઓ.
તો ઉપર આપણે જોયું હતું એ જ રીતે અહીંયા આપણે શું એડ કરવું પડશે? ઈએસ. ઓકે, તો ટોમેટોનું પ્લોરલ ફોર્મ થઈ જશે ટોમેટોસ. ઓકે, તો તમે જોયું કે આપણે નાઉન્સની અંદર અહીંયા ફર્સ્ટ અને સેકન્ડ રૂલ લાગુ પડ્યા હતા, જેમાં પોટેટો અને ટોમેટોની અંદર આપણે ઈએસ લગાડ્યું છે અને બાકી બધામાં એસ લગાડવાથી એનું સિંગ્યુલરનું પ્લોરલ ફોર્મ થઈ જાય છે. ચલો હવે 7 નંબરની કમ્પ્લીટ થઈ. એકવાર રિપીટ કરી લો. ઓક, ઓક્સ, બરાબર. પોટેટો, પોટેટોઝ. લેમન, લેમન્સ. પી, પીઝ. ટર્નિપ, ટર્નિપ્સ. ટોમેટો, ટોમેટોઝ. હવે આપણે 8 નંબરની એક્સરસાઇઝ જોઈશું. ચલો, તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે શું કરવાનું છે? યસ, તો ફર્સ્ટ આપણે કરવાની છે એમની ઇન્સ્ટ્રક્શન રીડ. તો ઇન્સ્ટ્રક્શન શું લખી છે રીડ કરો. પંક્ચ્યુએટ, શું લખ્યું છે? પંક્ચ્યુએટ ધ ફોલોવિંગ સેન્ટેન્સીસ. પંક્ચ્યુએટ ધ ફોલોવિંગ સેન્ટેન્સીસ. હવે આમાં તમારે શું કરવાનું છે? આ સેન્ટેન્સીસ છે એને આપણે પ્રોપર કરવાના છે. એમાં કંઈક મિસ્ટેક છે, એને આડાવડું છે, એને પંક્ચ્યુએટ કરવાનું છે. તમે જુઓ કે તમારે ઘરમાં બી આનો અમુક વસ્તુ છે એ આડાવડી હોય તો તમે શું કરો? એમને પ્રોપર કરી નાખો ને, કારણ કે જે જગ્યાએ જે હોવું જોઈએ એમ આપણે કરી નાખીએ. તો દરેક વસ્તુ છે એમ આપણે, જેમ ઘરમાં વસ્તુને લાગુ પડે છે એમ આપણે જ્યારે લેંગ્વેજ શીખીએ છીએ ત્યારે લેંગ્વેજની અંદર પણ અમુક વસ્તુ છે ને એ પંક્ચ્યુએટ હોવી જોઈએ, બરાબર. એ પંક્ચ્યુઅલ હોવી જોઈએ. તમે જ્યારે સેન્ટેન્સ લખતા હોય તો આડા અવળો ઊંધા જતો હોય તો એ પ્રોપર લાગે ના લાગે, એને બોલવામાં અને અન્ડરસ્ટેન્ડ કરવામાં કે લખવામાં એ પ્રોપર નથી. તો અહીંયા પણ તમને જે કેટલાક સેન્ટેન્સ આપ્યા છે એવી પણ પંક્ચ્યુએટ નથી. તો હવે પંક્ચ્યુએશન એટલે શું? તો કે તમને કેટલાક સેન્ટેન્સ આપ્યા છે એમાં આપણે અમુક વસ્તુની નીડ હોય, જેમ કે એવરી સેન્ટેન્સ ઓકે ઈ સ્ટાર્ટ વિથ કેપિટલ લેટર. યસ, દરેક સેન્ટેન્સ છે એ હંમેશા કેપિટલ લેટરથી સ્ટાર્ટ થાય છે અને લાસ્ટ શું હોય છે એ કમ્પ્લીટ જ્યારે થાય ત્યારે કાં તો ફૂલ સ્ટોપ મૂકવામાં આવે છે, કાં તો ક્વેશ્ચન માર્ક અથવા તો એક્સક્લેમેશન માર્ક મૂકવામાં આવતું હોય છે. અને બીજું છે કે જ્યારે એક વર્ડ પછી બીજો વર્ડ આપણે બોલીએ છીએ ત્યારે, એટલે કે લખીએ છીએ ત્યારે શું આવે છે? વચ્ચે કોમા. જેમ કે આપણે બે વર્ડ આમ બોલી દઈએ, અંકલ આંટી, તો બરાબર ના લાગે. અંકલ આંટી, તો વચ્ચે આપણે શું થયું? યસ, કોમા આવે છે. બોલવામાં પણ આપણે જુઓ વચ્ચે સ્ટોપ કરીએ છીએ એ કોમા જ છે. તો ચલો લઈએ ફર્સ્ટ સેન્ટેન્સને. તો એમાં રીડ જો, ફર્સ્ટ સેન્ટેન્સમાં તમે જુઓ છો કે આઈ કેવો આપ્યો છે? સ્મોલ આપ્યો છે. અને લાસ્ટમાં જુઓ કાંઈ જ આપ્યું નથી. તો આ સેન્ટેન્સ છે એ પ્રોપર નથી. તો આપણે પંક્ચ્યુએટ કરવા માટે જે આઈ છે એને કેપિટલ કરવાનું, બાકીના વર્ડ જુઓ એમને એમ છે આઈ એમ સો હેપી ટુડે. તો આ સેન્ટેન્સ છે એ સિમ્પલ સેન્ટેન્સ છે, તેથી આપણે આઈ એમને કેપિટલ કરી એમને એમને લખ્યું, સો હેપી અને ટુડે પછી લાસ્ટમાં એડ કર્યું છે આપણે ફૂલ સ્ટોપ. ઓકે, કારણ કે આપણું સેન્ટેન્સ અહીંયા કમ્પ્લીટ થઈ જાય છે. તો આઈ એમ સો હેપી ટુડે, તો ફર્સ્ટ કેપિટલ એન્ડ લાસ્ટ ફૂલ સ્ટોપ. ઓકે, ચલો હવે નેક્સ્ટ બી જોઈએ. અંકલ, આંટી એન્ડ રવિ વોક ઇન ધ પાર્ક. હવે આગળ પણ તમે જુઓ અને પાછળ પણ જુઓ. અંકલ છે એનો યુ કેવો છે? સ્મોલ આપ્યો છે. યસ દીદી, હમણાં તમને કીધું કે એવરી સેન્ટેન્સ સ્ટાર્ટ વિથ કેપિટલ લેટર. તો અહીંયા તમને જુઓ અંકલનો યુ કેપિટલ છે? નો. તો અંકલનો યુ શું કરવાનો? કેપિટલ કરવાનો. પછી જુઓ આંટીનો સ્પેલિંગ બી જુઓ. આંટીના સ્પેલિંગ્સમાં પણ આઈ લખ્યું છે, એકચ્યુઅલી ત્યાં શું આવે? વાય આવે.
અને અંકલ અને આંટી બે સાથે લખ્યા છે તો અંકલ આંટી સાથે લખાય નહીં, તો વચ્ચે આપણે શું મૂકવું પડે? કોમા. તો અંકલનો યુ આપણે ચેન્જ કર્યો, વચ્ચે કોમા મૂક્યું, આઈનું વાય કર્યું. હવે કોઈ બી નેમ હોય એ ઓલવેઝ શેમાં હોય? કેપિટલ લેટરમાં જ હોય. તો રવિ છે એમનું નેમ છે બોયનું, તો આર કેવો કર્યો? કેપિટલ. બાકીના વર્ડ જુઓ, એમનામ જ રાખ્યા છે. અને લાસ્ટની અંદર મેં શું એડ કર્યું છે? ફૂલ સ્ટોપ. શું એડ કર્યું છે? ફૂલ સ્ટોપ. ઓકે, તો આપણે આ સેન્ટેન્સની અંદર આપણે કેટલા ચેન્જીસ કર્યા? યુ, પછી કોમા, વાય, આર અને ફૂલ સ્ટોપ. ઓકે, હવે આપણે સી નંબરનો જોઈએ સેન્ટેન્સ. શું લખ્યું છે? વોટ આર યુ ઓલ પુલિંગ. હવે જો વોટ આર યુ ઓલ પુલિંગ, તમને આ કેવું લાગે છે? ક્વેશ્ચન લાગે છે કે નહીં? યસ. તો અહીંયા આપણે સૌથી પહેલું તો કામ તમને ફાઇનલ થઈ જ ગયું કે પહેલો લેટર ઓલવેઝ કેપિટલ. વોટ આર યુ ઓલ પુલિંગ. હવે આ ક્વેશ્ચન છે એટલે લાસ્ટમાં મેં શું મૂક્યું છે? ક્વેશ્ચન માર્ક, જે તમને અહીંયા લાઇટ લાઇટ દેખાય છે, પણ લાસ્ટમાં મેં મૂક્યું છે ક્વેશ્ચન માર્ક. ઓકે, તો ફર્સ્ટ કેપિટલ અને લાસ્ટ ક્વેશ્ચન માર્ક. ઓકે, ડી જુઓ. વી વિલ હેલ્પ યુ, સેડ ધ વુમન એન્ડ ધ ગર્લ. હવે અહીંયા શું થાય છે? ટોક થાય છે. અને જ્યારે આપણે કોઈ ટોક કરતા હોય તો તમે જોતા હોય છો કે તમારી બુકની અંદર ઇન્વર્ટેડ કોમા હોય છે, સિંગલ કોમા હોય છે, બરાબર? તો આ જે વર્ડ અહીંયા આપ્યા લખ્યું છે તો મેં ત્યાં ડબલ ઇન્વર્ટેડ કોમા કર્યું છે, બરાબર? વી વિલ હેલ્પ યુ એમાં મેં ઇન્વર્ટેડ કોમા કર્યું છે, પછી અહીંયા કોમા કર્યું છે, અને સેડ ધ વુમન એન્ડ ગર્લ, અને લાસ્ટમાં ફૂલ સ્ટોપ. લાસ્ટમાં ફૂલ સ્ટોપ. ઓકે સ્ટુડન્ટ્સ, ઓકે સ્ટુડન્ટ્સ, નાવ લુક એટ યર, ધીઝ ઇઝ યોર એક્સરસાઇઝ નંબર 9. ઓકે, એક્સરસાઇઝ નંબર 9. રીડ ધ ઇન્સ્ટ્રક્શન. એન સર્કલ, એન સર્કલ ધ ઓડ વન આઉટ. એન સર્કલ ધ ઓડ વન આઉટ. ઓકે, એન સર્કલ એટલે શું? આપણે સર્કલ કરવાનું છે, બરાબર? કોને? તો કે અહીંયા જેટલા આપણને સ્પેલિંગ્સ આપ્યા છે એટલે કે વર્ડ્સ આપ્યા છે એમાંથી એક વર્ડ એવો છે કે જે આપણને આ બીજા વર્ડની સાથે મેચ નથી થતો, ઓડ છે, એનાથી કંઈક ડિફરન્ટ છે. જેમ કે આપણે ફર્સ્ટ આપણે ચેક કરીએ, રાઈસ, રોઝ, વીટ એન્ડ મેઝ. રાઈસ, રોઝ, વીટ એન્ડ મેઝ. ઓકે, તો તમે જુઓ કે રાઈસ, વીટ એન્ડ મેઝ. રાઈસ એટલે ચોખા, વીટ એટલે ઘઉં, અને મેઝ એટલે આપણે પેલા મકાઈના દાણા, બરાબર? હવે આ બધી વસ્તુ છે એ શું છે? અનાજ છે, બરાબર? ગ્રેન્સ છે. રોઝ શું છે? યસ, રોઝ ઇઝ અ ફ્લાવર. ઓકે, રોઝ ફ્લાવર છે, મતલબ કે રાઈસ, વીટ અને મેઝની સાથે રોઝ છે એ શું છે? ઓડ વન કહેવાય. આપણે વાત કરી કે એમની સાથે મેચ ના થતું હોય. ઓકે, આપણે 10 ગર્લ ઊભી હોય અને એમાં એક બોય આવી જાય તો એ બોય શું કહેવાય? ઓડ વન આપણા માટે કહેવાય, કારણ કે એ આપણાથી ડિફરન્ટ થઈ જાય છે, બરાબર? એવી રીતે અહીંયા બધી વસ્તુમાં ગ્રેન્સ આપ્યા છે તો રોઝ એ ફ્લાવર વચ્ચે મૂકી દીધું છે, તો રોઝ ઇઝ ઓડ વન. ઓકે, ચલો, સો આપણે સર્કલ કર્યું છે રોઝમાં. ચલો નેક્સ્ટ જોઈએ. રૂટ, બ્રાન્ચ, લેન્ડ એન્ડ લીવ્સ. રૂટ, બ્રાન્ચ, લેન્ડ એન્ડ લીવ્સ. હવે રૂટ એટલે શું? તો આપણે શીખી જ ગયા છીએ કે રૂટ એટલે મૂળ. બ્રાન્ચ, બ્રાન્ચ એટલે ડાળી, અને લીવ્સ એટલે, યસ, લીવ્સ એટલે પાંદડા. તો લેન્ડ એટલે જમીન, બરાબર? તો રૂટ છે, બ્રાન્ચ છે અને લીવ્સ છે, એ બધું શું છે? પાર્ટ્સ ઓફ ટ્રીઝ છે, એ ટ્રીઝના પાર્ટ્સ છે.
જ્યારે લેન્ડ છે એ કોઈ ટ્રીનો પાર્ટ છે નહીં, પણ લેન્ડમાં ટ્રી ગ્રો થાય છે એટલે લેન્ડ છે એ ટ્રીનો પાર્ટ નથી. એટલે આપણે અહીંયા ઓડ વન શું થયું? યસ, લેન્ડ. શું થયું? લેન્ડ. નેક્સ્ટ જોઈએ, કેરટ, મેડિસિન, ઓઇલ એન્ડ વુડ. ઓકે, તો જુઓ, કેરટ છે એ ખાવાની વસ્તુ છે, મેડિસિન છે એ પણ આપણે ખાવી પડે છે, આપણે જ્યારે એ સિક હોય અથવા તો ઇલ હોય ત્યારે. પછી ઓઇલ છે એ પણ ફૂડમાં જ આવી જાય છે, બરાબર. જ્યારે વુડ છે એ કોઈ ખાવાની ચીજ નથી. ઓકે, તો વુડ શું થાય છે? એ અલગ જ પડી જાય છે. તો અહીંયા આપણે ઓડ વન શું થાય છે? વુડ. શું કામ એને આપણે વાત કરી કે શા કારણે એ અલગ થાય છે? તો કે કેરેટ, મેડિસિન એન્ડ ઓઇલ છે એ આપણે ઈટ કરી શકીએ છીએ, મતલબ ખાઈ શકીએ છીએ, બરાબર. દવા પણ આપણે ખાવી પડે છે, ઓઇલ પણ આપણે ફૂડમાં આવી જાય છે, કેરેટ પણ આવી શકે છે, પણ વુડ એટલે આપણે ઈટેબલ થિંગ્સ નથી, બરાબર. કેરેટ, મેડિસિન એન્ડ ઓઇલ આર ઈટેબલ થિંગ્સ. નેક્સ્ટ છે પાઇનેપલ, પપૈયા, રબર એન્ડ સ્ટ્રોબેરી. પાઇનેપલ, પપૈયા, રબર એન્ડ સ્ટ્રોબેરી. હવે તમને આ નેમ લિસન કરીને તો આઈડિયા આવી જ ગયો હશે કે પપૈયા, પાઇનેપલ, સ્ટ્રોબેરી એ બધું શું છે. યસ, દે આર ફ્રૂટ્સ, એ બધા ફ્રૂટ્સ છે. જ્યારે રબર, યસ, રબર ઇઝ નોટ ફ્રૂટ, સો રબર ઇઝ ઓડ વન, સો વી સર્કલ ધ રબર. ઓકે સ્ટુડન્ટ્સ, તો હવે તમને આઈ થિંક આ એક્સરસાઇઝ અન્ડરસ્ટેન્ડ થઈ ગઈ હશે કે ઓડ વન કોને કહેવાય અને આપણે કેવી રીતે કરાય છે. ચાન્સ, તો આજે આપણે તમારી લિટલ બાય લિટલ પોમ એટલે કે ચેપ્ટર 3ની કેટલીક એક્સરસાઇઝ ફરી કરી. હવે આજે આપણે કઈ કઈ એક્સરસાઇઝ કરી એ તમને ખ્યાલ છે, 6, 7, 8 અને 9. ઓકે, તો હવે આપણે બીજી કેટલીક એક્સરસાઇઝ છે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર કરીશું. આજે તમને હોમવર્કની અંદર એઝ યુઝ્યુઅલ તમને વર્કશીટ મળી જશે અને એ વર્કશીટની અંદર શું હશે તમને ખ્યાલ જ છે કે એમાં આન્સર્સ હશે અને એ આન્સર્સ તમારે શેમાં લખવાના છે? યસ, તમારી વર્કબુકમાં. અને આજે તમારે તમારી વર્કબુકની અંદર 6, 7, 8 અને 9 નંબરની એક્સરસાઇઝને તમારે કમ્પ્લીટ કરવાની છે. બાકીની એક્સરસાઇઝ આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર લઈશું. ઓકે સ્ટુડન્ટ્સ, ત્યાં સુધી બાય એન્ડ થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો.